राजकोट में जर्जरित आवासों ने लईने मनपा कमिश्नरे प्रतिक्रिया आपी हती। तेमज तमाम झोन में जर्जरित आवासों के मकानों ने आइडेंटिफाई करवा तमाम झोन ना अधिकारी ने सूचना अपाई होवानुं जणाव्युं हतुं। तेमज राजकोट शहर में 500 थी वधु आवास मकानों जर्जरित होवानुं पण सामे आवता महानगरपालिका द्वारा तमाम प्रकारनी तकेदारी राखी आवा आवासों ने दूर करवा सूचना अपाई छे। तेमज वोर्ड ऑफिसर ने इमारतों ने आइडेंटिफाई करवा सूचन करवामां आव्युं छे। तेमज अति जर्जरित इमारतों में रहता लोगों ने कायदाकीय नोटिस इश्यू करीने खाली करवानी कामगीरी करवानी सूचना अपाई छे। आ साथे खाताकीय रीते नोटिस इश्यू करवानी कामगीरी अने मुख्य रोड रस्ताओ पासे आवेला जर्जरित इमारतों ने दूर करवानी सूचना पण आपवामां आवी होवानुं सामे आव्युं छे। तेमज घणी खानगी आवासों में जुडिशियल इश्यू चालता होवाना कारणे जर्जरित आवास विगतो कोर्ट ने ध्याने मुकवामां आव्या होवानुं पण सामे आव्युं छे। ચોક્કસ જે પણ જર્જરિત આવાસોનો પ્રશ્ન છે, ચોક્કસપણે ગંભીર પ્રશ્ન છે, એ બાબતે તમામ ઝોનના અધિકારી સિટી એન્જિનિયર તમામની સાથે ડિટેલમાં આ બાબતે બેઠક કરવામાં આવેલી છે। તમામ આ પ્રકારના જેટલા પણ આરએમસી હસ્તકના પણ હોય, પ્રાઇવેટ હોય, હાઉસિંગ બોર્ડ હસ્તકના પણ હોય, તો આવા જર્જરિત આવાસો અન્વયે તાત્કાલિક વિગતો જે પણ ઉપસ્થિત છે ઉપલબ્ધ છે, અને સાથે સાથે વોર્ડ લેવલે વોર્ડ ઓફિસર પાસેથી પણ લેટેસ્ટ અદ્યતન માહિતી મેળવી તાત્કાલિક અસરથી એમાં જે પણ કાયદાકીય રીતે નોટિસ ઇસ્યુ કરી અને એમને ખાલી કરવાની જાણ કરવાની, અને સાથે સાથે અલગ અલગ ઓથોરિટી જેના હસ્તકના એ મકાનો છે એ ઓથોરિટીને પણ જાણ કરવી, કે જેથી કરીને એમના તરફથી પણ આ કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવે એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવેલી છે। સાથે સાથે જે મુખ્ય રસ્તાઓ છે, ખાસ કરીને લગભગ જો રાજકોટના આપણે ગણીએ તો 79 જેટલા રસ્તાઓને આપણે મુખ્ય રસ્તાઓ ગણતા હોઈએ છીએ, તો આ રસ્તાઓ ઉપર જો આ પ્રકારની કોઈપણ બિલ્ડિંગ આવેલી હોય, સજાઓ આવેલા હોય, તો એનું પણ તાત્કાલિક આઇડેન્ટિફિકેશન કરી અને એમાં પણ જે પણ એને દૂર કરવા માટેની કાર્યવાહી કરવાની હોય એ બાબતેની સૂચનાઓ આપેલી છે।